હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાનાની ખીર। આ ખીર ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। તો ચાલો પરફેક્ટ માપ સાથે સાબુદાનાની ખીર કેવી રીતે બનાવવી તે જોઈ લઈએ। ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। સાબુદાનાની ખીર બનાવવા માટે મેં અહીં અડધો કપ સાબુદાના લીધા છે। તો પહેલાં સાબુદાનાને મોટા બાઉલમાં લઈ 3 થી 4 વખત ચોખ્ખા પાણીથી સારી રીતે ધોઈ લઈશું, એટલે સાબુદાનાની ઉપર રહેલું સ્ટાર્ચનું પ્રમાણ બધું દૂર થઈ જશે। તો મેં અહીં સાબુદાનાને 2 થી 3 વખત સારી રીતે ધોઈ લીધા છે। આ રીતે સાબુદાનાને ધોઈશું એટલે તે એકદમ છૂટા રહેશે। હવે જેટલા સાબુદાના લીધા હોય તેટલું જ પાણી લેવાનું છે। તો મેં અહીં અડધો કપ સાબુદાના લીધા છે, તો અડધો કપ પાણી ઉમેરીશું અને સાબુદાનાને 2 થી 3 કલાક માટે પલળવા દઈશું। લગભગ 2 થી 3 કલાક પછી તમે જોઈ શકો છો આપણા સાબુદાના એકદમ સરસ પલળીને સોફ્ટ થઈ ગયા છે। હવે આપણે સાબુદાનાની ખીર બનાવીશું। તો તેના માટે મેં અહીં 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધું છે। તો પહેલાં આપણે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી દૂધને ગરમ કરી લઈશું। આ રીતે દૂધને ગરમ કરીને ખીર બનાવવાથી દૂધ ફાટતું નથી। 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો દૂધ સરસ ગરમ થઈ ગયું છે। તો તેમાંથી આપણે 2 મોટા ચમચા જેટલું દૂધ વાડકીમાં કાઢી લઈશું અને તેમાં 5 થી 6 ટાતના કેસરના ઉમેરી પલાળી દઈશું। આ ખીરમાં પલાળેલું કેસર ઉમેરવાથી તેનો કલર અને ટેસ્ટ બંને સરસ લાગે છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધને હમણાં સાઈડ પર મૂકીશું। હવે એક કઢાઈ લઈ તેમાં 1 ચમચી જેટલું ઘી નાખીશું અને ઘી થોડું ગરમ થાય પછી પલાળેલા સાબુદાના ઉમેરી 2 થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સાબુદાનાને સાતળી લઈશું। અહીં સાબુદાનાને આપણે વધારે નથી સાતળવાના। આ રીતે ઘી નાખીને સાબુદાનાને સાતરવાથી તે તળિયે પણ નહીં ચોંટે અને સાબુદાના છૂટા રહેશે। સાબુદાનાની ખીર બનાવવા માટે બને ત્યાં સુધી નોનસ્ટિકના વાસણનો ઉપયોગ કરવો, એટલે સાબુદાના તમારા બિલકુલ નહીં ચોંટે અને છૂટા રહેશે। તમારે સાબુદાનાને સતત હલાવતા રહેવાનું। 2 થી 3 મિનિટ પછી સાબુદાના સરસ સતળાઈ જાય પછી તેમાં જે ગરમ દૂધ કરીને રાખ્યું છે તે ઉમેરી દઈશું અને દૂધને સારી રીતે મિક્સ કરી દઈશું। હવે આપણે સાબુદાનાને દૂધ સાથે થવા દેવાના છે। તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી 5 થી 10 મિનિટ માટે થવા દઈશું। વચ્ચે વચ્ચે દૂધને તમારે મિક્સ કરતા રહેવાનું, એટલે સાબુદાના તળિયે ચોંટશે નહીં। સાબુદાના જેમ થવા માંડશે તેમ આ રીતે બધા જ સાબુદાના ઉપર આવવા માંડશે। હજી આપણે સાબુદાનાને 4 થી 5 મિનિટ માટે થવા દઈશું। 5 થી 10 મિનિટ પછી તમે જોઈ શકો છો બધા જ સાબુદાના સરસ થઈ ગયા છે। તો હવે આપણે આમાં અડધો કપ જેટલી ખાંડ ઉમેરીશું અને ખાંડનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો। સાથે જ આપણે તેમાં જે પલાળીને કેસર રાખ્યું છે તે પણ ઉમેરી દઈશું અને એક વખત બધું સારી રીતે મિક્સ કરી લઈશું। પછી તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું। ઇલાયચીનો ટેસ્ટ આ ખીરમાં એકદમ સરસ લાગે છે। સાથે આપણે તેમાં થોડાક ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ ઉમેરીશું। તો 2 મોટી ચમચી જેટલા કાજુ, 2 ચમચી જેટલી બદામ અને થોડાક પિસ્તા નાખીશું। ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો। હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ખાંડનું જે પાણી થાય અને તે બળી જાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર ખીરને થવા દઈશું। વચ્ચે વચ્ચે ખીરને તમારે હલાવતા રહેવાનું, જેથી તે તળિયે ચોંટે નહીં। હજી આપણે ખીરને 5 થી 10 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું। 10 થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો ખીરનો કલર પહેલાં કરતાં થોડુંક ચેન્જ થઈ ગયો છે અને પહેલાં કરતાં થોડી ખીર પણ ઘાટી થઈ છે। તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હજી ખીર ઠંડી થશે એટલે તે થોડીક ઘાટી થશે। તો આપણે ખીરને થોડીક ઠંડી થવા દઈશું। તો 1 કલાક પછી તમે જોઈ શકો છો ખીર સરસ ઠંડી થઈ ગઈ છે અને તેની ઉપર જે મલાઈ બાજી છે તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો ખીર પહેલાં કરતાં સરસ ઘાટી થઈ ગઈ છે। હવે આપણે ખીરને બાઉલમાં સર્વ કરી લઈશું। આ ખીરને તમે ઠંડી અને ગરમ એમ બંને રીતે સર્વ કરી શકો છો। ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી ઘંટીને જરૂરથી દબાવો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે। ઉપરથી થોડાક ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું। તો વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ક્રીમી સાબુદાનાની ખીર બનીને બિલકુલ તૈયાર છે। તમે એક વખત આ રીતે સાબુદાનાની ખીર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કોમેન્ટ કરી જણાવજો। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।